પ્રથમ પડાણા પુંજાણા પછી છતરાવા દાદા તો હાજરા હજુર છે. એના પ્રાગટ્ય વિશે તો બહુ મજાની વાતો છે, પણ ઘણી દંત કથાઓ છે. પણ મને જે જાણવા મળ્યું છે, મેં દાદાના દર્શન કર્યા છે. ધુંડાસની જગ્યા માં તો અંશેત્ર હાલે છે, હાજરા હજુર જ્યાં સતના દીવા બળે છે. પણ મારી મતે અનુસાર ગુણ ગાવશું દાદાના, અને આ તો બધો શ્રદ્ધાનો વિષય છે. વાસરા દાદા સોલંકી સુરવીર, એમ કહેવાય છે કે દીવના મહારાજા મહેશ સોલંકી, પછી ઘણા દુડાજી કહે છે દાદાના પિતાશ્રી. અરે દાદાના જન્મ વખતે તો શિવ મંદિરમાં આપમેળે નગારા વાગ્યા, ઝાલર અને શંખ ફૂકાણા, જેની વધામણી દેવોએ આપી. વધામણા એ તો શિવના ગણ કહેવાય. દાદાનો જન્મ થયો છે શિવ મંદિરમાં, નગારા વાગ્યા પછી તો દિયે ન વધે એટલે રાતે વધે, તેજનો કોઈ માપ નથી. વાસણા દાદાને તો લીલા કરવી છે. બને છે એવું દીવના રાજ ઉપર ઇતિહાસ એમ લખે છે કે વેલ ચાવડો દીવ ઉપર ચડાઈ લઈને આવે છે, ગૌર ઘમસાણ યુદ્ધ થાય છે, અને છત્રીવટ મહેશ સોલંકી રાજા સમરાંગણની માલપા એમ કહેવાય છે કે વીર ગતિને પામે. રાણી સુંદરબા બે કુંવરોને લઈને છુપા રસ્તેથી નીકળી જાય છે. ક્યારે વિપત આવે છે એ કાંઈ કહેવાતું નથી. વેળા વેળાની સાયડી છે. આ તો દાદાને લીલા કરવી છે. છુપા રસ્તેથી નીકળી અને જંગલને વળોટે છે. ઇતિહાસ એમ કહે છે કોઈ ભેભા નામનો ભરવાડે ને મળે છે, આશરો આપે છે, ભરવાડોને નેહળે. પણ એમાંય ધૂળેટીનો તહેવાર આવ્યો, હોળીનો ઉત્સવ આવ્યો, એટલે ગામના ગેરિયા નાના નાના છોકરા એનો મોટેરો વસરાજ થયો. અને પછી હોળીએ રમવા રંગે રમવા એ છોકરાઓની હારે વસરાજ રમે છે. હો કેવી લીલા કરે છે. જય નાગ દેવતા, મારા નાગ દેવતા.
जय नागदेव बाप, जय नागदेवता। हे नागदेवता, अबे तमे तम तमारा तमारा आसने पधारो। आ आ तुवो ने मारा बेरु बंद ने भीख लागे छे, पधारो जा, विया जा नागदेव, विया जा। बापू, बापू, माँ, माँ, साहब, साहब, बहुत मोटो, आटलो मोटो, हाँ माँ, आ बापू, अमे बधा भागी ने आवी गया, पण वसरा तो त्यां, त्यां, त्याने त्यां उभर्या बापू, हाँ बापू, अमे नजरे जोयू, नाग देवता વચરાજ ના ખોળા માં રમતા હતા, એના શરીરે વીંટાયેલા હતા। હા માં, એ વચરાજ પોતે નાગ દેવતા ને રાફડા માં મૂકી આવ્યો। પણ પણ બાપુ, જો જો એને એને કઈ બીક નતી લાગતી હો, જો જો બાપુ, એ એ આ વચરાજ આવે, જો। અને આ તો વચરાજ સોલંકી, દીવ નું રાજ પાછું મેળવવું છે, પણ પોતે શિવના ગણ હતા। ગોપનાથ દાદાના દર્શન જાય છે, પૂર ઝડપે ઘોડું જંગલમાં દોડે જાય છે। વસરાજ સોલંકી, સુરા સોલંકી, વાસરા દાદા, ગોપનાથ દાદાના દર્શને જાય છે, રસ્તામાં બને છે કેમ? એક દેવી પૂજક ની દીકરી બચાવો, મારી દેવી મને બચાવો ના પોકાર પાડી રહી છે। આના પોકાર વીર વાસરાના કાને આવ્યા, હો તા તો કાનના નખલા બેઠા થાય, દિશા પર ઘોડાને હકાર્યો, માગડતા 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 લૂંટારાને પકડી એક દેવી પૂજકની દીકરીની ઇજ્જત બચાવી। બીજા લૂંટારા હતા એ ભાગી ગયા, દીકરીની આબરૂ બચાવી લીધી। ઘોર જંગલમાં દીકરી વાસરા દાદાની પાસે રોઈ પડી। તને ખબર છે, તું જુવાન છો બેન, આ સમય બહુ ખરાબ છે, હું શું કરું વીરા? અમે જાતના દેવી પૂજક છીએ, અમારો દાતણ વેચવાનો ધંધો છે, જંગલની હારે તો અમારે પનારો પડ્યો છે વીરા, હું તો દાતણ વાડવા આવી હતી વીરા, ખમ્મા તને મને પાપીઓના પંજામાંથી છોડાવી, હું ગરીબ દેવી પૂજકની દીકરી, તમને હું બદલો આપું? ના ના, પણ એટલું જરૂર કહું છું, અમારી માતાજી હડકોઈ મડવાણી કહેવાય છે, આનો બદલો મારી માતાજી તમને આપશે મારા વીરા, મારી દેવી તમારા રખોપા કરશે। ભલે બેન ભલે, અમારો ક્ષત્રિયોનો ધર્મ છે પ્રજાના દુખે દુખી થાઉં અને એના સુખે સુખી થાઉં, અને એમાંય તું તો દીકરી છો બેન, બેન છો, બેન ની વારે ચડવું એ તો ભાઈ ની ફરજ છે। ભલે ભલે મારી બેનડી, ભલે, જય માતાજી ના, જય માતાજી મારા વીરા, જય માતાજી, જય માતાજી। આ મેં ગરીબ દેવી પૂજક ની દીકરી ની આબરૂ બચાવી,
દાદા વસરાજ સોલંકી ગોપનાથ દાદાના દર્શને ગયા છે, દર્શન કરી અને પછી પોતાએ પાછા ફેર્યા છે, રાત પડી છે, નેહડામાં સુતા છે, સપનામાં ખપર જોગણી આવ્યા હો, સૂટા વાળ છે, હાથમાં ખપર છે, કેવું બોલ્યું? ખમા રજપૂત, ખમા, હું તારી ઉપર પ્રસન્ન છું, તે મારી દીકરીને બચાવી, એના બદલામાં હું તમને અભય વચન આપું છું કે કોઈ પણને હડકાયું કૂતરું કરડ્યું હશે, ઈ જો તમારા નામના દાણા ગાળશે, એને હડકવા નહીં હાલે, આ મારું વચન છે રજપૂત. એ રજપૂત, તારા નામના દાણા જે ગળશે એને હડકવા નહીં હાલે, હું હડકોય તને વચન આપું છું, એમ દેવી પૂજકની દીકરીએ પોતાની દેવીને ભલામણ કરી આવી વાતો બની છે. સવાર પડતા વસરાજ વિચાર કરે છે, માતાજી મને બધું કહી ગયા, એ હાથું છે, પણ એક નોખી આંખે અનુભૂતિ થઈ, પોતે રાજી થયા, હડકોઈ માએ દર્શન દીધા, દાદાએ તો ઘણા પરચા પૂર્યા, પછી તો બાપનું રાજ પાછું લેવું છે, એટલે હરખે હરખા ભેરું બંધ મળીને રણસિંગા વાગે, સુતા ધાકે કાયર ભાગે, કામ પડે ધમધમતી ધરતી, ફોદું ફરતી વિનાશ કરતી, આજ ફરે મર્દોની હાકે ધ્રુજે ધાકે, કને કાળ ફાટે કામ પડે, પછી મેદાને મરવા અવસર વરવા, મર્દ કુસુંબલ રંગ પીવે ભાઈ હો, અને કેસરિયા કરી એ હાકા બાકા થયા, અને બાપનું રાજ ગેલું લીધું. આ તો વસરા સોલંકી દાડો વાંસરો હીરો વાંસરો વધાઈના વાજા વાગી ગયા છે, એ પોતાની ઉંમર થઈ ગઈ છે, જવાન થઈ ગયા છે, પોતાના માતાજી બહુ રાજી થયા, જનેતા રાજી થયા, રાજ પાછું મળ્યું છે, અબિલ ગુલાલ આનંદે ઊંડે છે, સુંદરબાના હરખનો કોઈ પાર નથી, આવું મજાનું રૂડું ટાણું છે. એટલે પ્રધાનજીને બોલાવીને ભલામણ કરી કે ગૌર મહારાજને બોલાવો, કાંઈક વાત કરો, અને સુંદરબા બહુ મજાનું બોલ્યા. પ્રધાનજી હાજર છું, બોલો માતાજી, શું હુકમ છે? હાનાથી આનંદની ઘડી બીજી કઈ હોઈ શકે, ગોર મહારાજને બોલાવો અને વજરાજના સકપણનું શ્રીફળ લઈને કુંદનપુર જાઓ. ભલે માતાજી, હું પણ ગોર દાદાની સાથે જ જાઉં છું. કુંદનપુર નરેશની દીકરી દેવબાઈ સાથે સકપણની વાત કરજો. હાજી, સૌ સારાવાના થશે. ભલે માતાજી, જેવો તમારો હુકમ. જય માતાજી. આવો આવો આવો, પધારો પધારો. કુંદનપુર નરેશનો જય હો. અમે દીવ રાજ્યમાંથી આવ્યા છીએ મહારાજ. રાજમાતા સુંદરબાએ કુંવર વચરાજના સગપણનું શ્રીફળ મોકલ્યું છે. વાહ વાહ, એ તો બહુ સારી વાત છે. મારી દીકરી દેવબાઈ સાથેના આ સગપણનું શ્રીફળ હું સ્વીકારું છું. અરે મારા ઉજળા ભાગ્ય, દેવ જેવા સગા બીજે ક્યાં મળે? જય હો. ભલે ભલે, તો હવે ગડિયા લગન લ્યો અને ગડિયા તોરણ બંધાવો. હાજી મહારાજ. સુંદરબાને કહેજો વૈશાખ સુદ છઠ ને સોમવારે જાડી જાન જોડીને આવે. ભલે મહારાજ, ભલે, બહુ સારું. જય માતાજી, જય માતાજી, જય માતાજી. આવી વાતો બની છે. ગોર દાદા ને પ્રધાનજી ધીરે ધીરે દીવના રાજ્યમાં પાછા આવ્યા, વધામણી આપી, અને વધામણી આપ્યા પછી તો લગ્નની તડામાર તૈયારીઓ થવા મળી. એ ઢોલ શરણાયું વાગ્યા, હે લગ્નના ગીત ગવાણા પછી તો. Oh.
લગ્નના ગીત ગવાના છે, ઢોલ શરણાયું વાગે છે, આનંદનો કોઈ પાર નથી. પછી તો વાજતે ગાજતે વસરા સોલંકીની જાડી જાન કુંદનપુરના માર્ગે પડી છે. જાન હાલતા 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 આ કુંદનપુર એટલે મવાની પાહેનું કતપર અત્યારનું જે ગામ છે એ પેલા કુંદનપુર હતું પેલાનું. જાન આગળ હાલે છે ને ડુંડાસ ગામની સીમમાંથી આવે છે. હવે ડુંડાસ ગામની સીમમાં દીપડી નામની એક નાની એવી નદી છે, ઓકળું છે નદીના કાંઠે. એક ચારણ આય દેવળ દે મૂળ તો કસમાંથી દુકાળ ગાળવા પોતાને ગાયુંને લઈને વાળાકમાં આવ્યા છે. એ મવા પંથકમાં નદીને કાંઠે ઝૂંપડી બાંધીને રહે છે અને અહીંયાથી વસરાજ સોલંકીની જાન નીકળે છે. ચારણ આયને ખબર પડે છે, જાનને રોકે છે. કેવું બન્યું મારા વીર? હાવી રૂપાળી જાડેરી જાન કોની છે? ક્યાં દેશનો રાજવી છે? ક્યાં પરણવા જાય છે? આયમા, જાન તો દીવના મહારાજા વસ્ત્રા સોલંકીની છે, કુંદનપુર પરણવા જાય છે. કોણ? વસ્રાજ સોલંકી? હા આયમા. વીરો વાસરો પરણવા જાય છે? હા માં. તો આયા રોકાઈ જાવ બાપ. મારા હાથે મેં વીરડો ગાયો છે, એનું પાણી જાનને પાવ અને છાશિયું પીધા વિના તો હું તમને નહીં જવા દઉં ભાઈ. જય માતાજી બેન, જય માતાજી. પાયલા ગણ બેન, જાન તો બહુ મોટી છે, છાશિયું પાવાનું રહેવા દો, એ નહીં પૂરું પડે. જોગમાયા બધું પૂરું કરી દે, રોકાઈ જા ક્ષત્રિય વીર. તમારો જીભનો માનેલો ભાઈ છો. પણ બેન, બેન તમે કોણ છો? તમારું નામ, તમારું ગામ, આયા ડુંડાની સીમમાં શું કરો છો તમે? મારા વીરા, મારો દેશ તો કસડો છે. મારું નામ દેવળદે, હું સારણની દીકરી છું. આયા દુકાળ વરતવા આવી છું. પણ બેન, મારી જાન તો બહુ મોટી છે, સાયસુનું પૂરું નહીં પડે અને પાછી વાર લાગશે. અરે મારાવી, મામડિયાની ખોડિયાર બધું પૂરું પાડશે. બેન રોકાઈ જા મારાવી, રોકાઈ જા મારાવી. મામડિયાની ખોડિયાર બધું પૂરું પાડશે. આવી વાતો બની છે ચારણ બેને. આખી જાનને સાસુ પાય એટલે રોટલા ખવાર્યા. હો આ તો જોગ માયા, કોઈ નો કરી શકે એ માતાજી કરી શકે. દાદાની જાન જમાડી માતાજીની આવી લીલા જોઈને વસરાજ સોલંકીએ બે હાથ જોડ્યા. માગી લે બેન. ત્યારે બેને કીધું કે અત્યારે નહીં, ભીડ પડે, વિપત પડે. અત્યારે મારે આંગણે સુરો સોલંકી ઊભો, મારે બીજું હું જોઈ મારા ભાઈ. ભીડ પડે ત્યારે માગી લઈશ તો કે જાજી ખમાયું મારા વીરા. આવી વાતો બની, જાન આગળ હાલતી થઈ કુંદનપુર ગામમાં આવે છે. જાન ગામના પાદરમાં આવી ઢોલીડાના ઢોલ વાગ્યા, એ ગાજતે વાજતે જાનના હામિયા થયા છે. શરણાયુના શોર બકોર થાય છે, બેનું દીકરીયું ઘોડા મંગળ ગીતો ગાય છે. એ માંડવાની માઇલપા ફેરા ફરાય છે. એક બે ત્રણ મંગળ વ્રત આવી ગયા. ચોથું મંગળ વ્રતવાની તૈયારી હાલે છે. કેવું બને છે? આ બાજુ ડુંડાસની સીમમાં ચારણ બેન ની ગાયો ને લૂંટારા વાળી ને લૂંટી ને લઈ જાય છે, એનું ધન વાળી જાય છે. એમાં એની એક વેગડ નામની ગાય છે, દેવતાએ ગાયના દૂધે દીવા ભળે. ચારણ બેન પોકાર કરે છે, પોતાના જીવ સમાન ગાય વાલી હતી એ ગાય ધન ની માઇલપા લૂંટારા લૂંટી ગયા. વ્યાય ગયા છે ગોવાળ આય માને વાત કરે છે. ગોવાળો ધા પોકાર કરે છે કે માડી લૂંટારા ગાયો વાળી ગયા. અને ચારણ આય પોકાર કરે છે પણ કારી હારી ગરીબ ગોવાળોથી કાંઈ કામ આવતું નથી. બેને વિચાર કર્યો કે મારો વીરો વાસરો હજી હમણાં પરણવા ગયો છે પણ હું તો ચારણ શું કરું? બે હાથની મુઠીઓ વાળી અને પોકાર કરતી એક ચારણ આય કુંદનપુરમાં આવે છે, જ્યાં વીરો વાસરો ચોથું મંગળ વ્રતવાની તૈયારીઓ કરે છે, મંગળ ગીતો ગવાઈ ગયા છે. પણ તાતો અચાનક મૂંગિયો ઢોલ વાગ્યો. કેવું બિન
મારા વીરા વાચરા, ક્ષત્રિય વીર, ધર્મ રક્ષક, હે સોલંકી વીરા વાચરા, મારી ગાયોનું દાણ સોરકા વાળી ગયા છે, ગાયોના ગોવાળાને માર માર્યો છે, જેના દૂધે દીવા બળે એવી મારી વેગળ ગાય, એના વિના હું નહીં જીવી શકું, મારા વીરા હાંભળ, વીરા વાચરા, હાંભળ વીરા વાચરા, હે વીરા વાચરા, જેના દૂધડીએ દીવા બળે મારી વેગળી આવી ની, એ મારા જીવના માનેલ ભાઈ, મારી વારો કરી ચોથો ફેરો એમ કહેવાય છે કે અટકી ગયો છે, ગળામાંથી વરમાળ કાઢી નાખી, જ્યાં ઘડીક પેલા મંગળ ગીતો ગવાતા હતા ત્યાં મૂંગિયો ઢોલ વાગ્યો છે, ધ્રિસાંગ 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 ધ્રિસાંગ, એક સારણ બેન ની ધા સાંભળી, સોલંકી વીર ધર્મના ધીંગાણે ચડ્યા, કુંવરીને કહી દીધું કામ જુઓ ધરપત રાખજો, ગાઉ માતાની વારે જાઉં છું, કદાચ સમરાંગણની માલપા જો શહીદ થઈ જાઉં ને તો મારું મસ્તક તમારી પાસે અહીંયા આવશે, ચોથો ફેરો પૂરો કરશે, આ તો ક્ષત્રિય સોલંકી વીરો વાસરો ડાડો વાસરો, રંગ મોલ મેં રાનિયા બહુ એક બોલ સુને નહીં, બાનિયા કા દરબાર મેં ગુન કા નાત નતે કોઈ ગુન દેખો ગુન થાનિયા કા નર નાર મિલી પ્રજા પાઉં ન મેં વો પાઉં પૈસારા નહીં, થાનિયા કા જગ જીવન જીન કા પાર પડા હો તો જીવન રાજ પુતાનિયા કા, હા તો એવો વીર તું થાજે જને તાનું દૂધ નો લાજે, એ ડાડો ધર્મ ના ધીંગાણે ચડ્યા છે, અને ઘોડું બાગડતા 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 એ ડુંડા ની સીમ ની માઇલ પા આવ્યો, ઘોર ઘમસાન યુદ્ધ થયું છે, ઓ ધીંગાણું થયું છે બાપા, એ લોહી ની માઇલ પા શેર શેર ના પાણા મીડ્યા દડવા, અને ઘોર ઘમસાણ યુદ્ધ થયું છે, પછી તો કવિયો એની બિરદાવળ્યું ગાય, ચડ્યો રે ઢીંગાણે દાડો વાસરો, એ યુદ્ધ નું વર્ણન શું થઈ શકે, જેદી સોલંકી વસરાજ યુદ્ધે ચડ્યા હશે ને તેદી તો કદાચ ધરતી કંપી ગઈ હશે, દસે દીકપાળો ડોલી ગયા હશે, કેવું ઘોર ઘમસાણ યુદ્ધ થયું છે, અને બુંગીઓ ઢોલ વાગે છે, અને સમરાંગણમાં ગીતો ગવાય છે,
આમ ડુંડાસની સીમની માલપા ઘોર ઘમસાન યુદ્ધ ખેલાણું છે. ક્ષત્રિય વીર સોલંકી સુરા વીરા તાણી ડેરા ધાવ ભેરા કરવાના મર્દ હોય મર્દ થઈને મોકો આવે મરવાના ચર્યું ફોજું મરણની મોજું મર્દો માણી જવાના. હે વીરા વાસરા લોકો જુગ જુગ સુધી ગુણ તમારા ગાવાના. એમ કહેવાય છે કે ઘોર ધીંગાણામાં દુશ્મનોએ પાછળથી કારમો એક હા કર્યો અને વસરા સોલંકીનું માથું ધડથી જુદું થયું બાપા. ક્ષત્રિય વીરનું મસ્તક પડ્યું અને વીરના બે હાથમાં તલવારો આવી. હો ભાઈ સાતી આંખો આવી દુશ્મનનો ડાટ મળ્યું વાળવા. આવી ધડ લડતું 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 ઠેઠ મવા પહોંચ્યું અને માથું છે ને કુવરી બાની પાસે પહોંચ્યું. ધડ લડતું લડતું મવા પહોંચ્યું પછી એમ કહેવાય છે કે કોઈએ ગળીનો ત્રાગડો નાખ્યો. ગળી અશુભ કહેવાય. ધડ લડતું લડતું અટકી ગયું પડી ગયું અને માથું તો કુવરી બાની પાસે પહોંચ્યું. તમે જુઓ તો હાલમાં મવામાં જ્યાં ધડ પડ્યું હતું ત્યાં વાંસડા દાદાનું મંદિર છે અને ડુંડાહીની હિમમાં જ્યાં ભર ઘમસાણ યુદ્ધ ખેલાણું હતું જ્યાં દાદાનું માથું પડ્યું ન્યાય દાદા પ્રગટ કુંદાય છે. પણ કુવરી પાસે માથું દાદાનું આવતા દેવબાઈ ક્ષત્રિયાણી બે હાથે માથું ઝીલી લીધું. દાદાના માથાને વાછા એક ક્ષત્રિયાણી સ્વામી તમે કલ્પાંત કરશો નહીં મને તો નાગલોકનું આધિપત્ય મળ્યું છે. હું કરજુકમાં પ્રગટ પરચા પુરીશ. જે કોઈ મને યાદ કરશે એને હું દર્શન આપીશ. હું ડાકલાની દાંડીએ નહીં આવું ઢોલના તિસાંગે આવીશ. મારી સાથે જોગણી હરકોઈમાં હશે ઈ હડકવાની લાળ કાઢશે. મારા નામના જે દાણા ગળશે એને કોઈ દી હડકવા નહીં હાલે. મને દેવોએ નાગલોકના અધિપતિ તરીકે સ્થાન આપ્યું છે. તેથી નાગનું કરણ્યું જે કોઈ મારા સ્થાનકે આવશે એને કોઈ દી ઝેર નહીં ચડે. હું સચરાચર છું. હે રાજપૂતાણી લ્યો હાલો હવે વૈકુંઠના વિમાન આપણી વાટ જુએ છે. ચિતા બનાવી ચોરીએ ચડેલ રજપૂતાણી એ ચિતાએ ચડવા તૈયાર થયા. ત્યાં તો હાથમાં રહેલું મસ્તક બોલ્યું. રજપૂતાણી થોભી જાઓ. રજપૂતનો કોલ અને બોલ કોઈ દિવસ ખોટો હોય નહીં. ધીંગાણે ચડતા પહેલા મેં તમને કોલ દીધેલો કે હું ધીંગાણામાં મરી જઈશ તો મારું મસ્તક તમારી સાથે ચોથો ફેરો પૂરો કરશે. તો લ્યો હવે થાવ આગળ. રજપૂતાણી તમે ચિતાએ ચડશો એટલે નાગ દેવતા તમને અગ્નિદા દેવા આવશે. તમે ભોળાનાથનું સ્મરણ કરજો. જય ભોળાનાથ, જય ભોળાનાથ, જય ભોળાનાથ, શિવ શંભો, શિવ શંભો, જય ભોળાનાથ, જય ભોળાનાથ, જય ભોળાનાથ. હાથમાં માથું લઈને ચોથો ફેરો પૂરો કર્યો. પરિક્રમા કરી રજપૂતાણી ચિતા પર બેઠા. નાગ દેવતા આવ્યા. નાગ દેવતા અહીંયા ચારે ફરતી પરિક્રમા કરી રજપૂતાણીના જમણા અંગૂઠે ફૂંક મારી. ત્યાં તો હાર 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 અગ્નિની જ્વાળાઓ પ્રગટી ઉઠી. રજપૂતાણી જય જગદંબા, જય જગદંબા, જય જગદંબાના જાપ કહે છે.
ઘડીક વારમાં તો એ પંચ મહાભૂતનું પૂતળું માટીમાં માટી મળી ગઈ, પવનમાં પવન ભળી ગયો. આ વાતને વર્ષોના વાણા વાઈ ગયા છે. અત્યારે તમે જાઓ તો ડુંડાસમાં વાંસળા દાદાનું મસ્તક કુંડાય છે. સોલંકી ભાઈઓએ અહીંયા મોટું મંદિર બંધાવ્યું છે. દર વૈશાખ મહિનામાં તો મોટો યજ્ઞ થાય, હવન થાય, દાદાના આંગણે મોટો મેળો ભરાય, હજારો શ્રદ્ધાળુ ભક્તો કંસારની પ્રસાદી જમે, જીવનની ધન્યતા અનુભવે. જેના કુળમાં દાડો વાંસરો કુંજાય એને કોઈ દી ઊંનો વા ન વાય. આજે તો એ ડુંડાસ વાંસળા દાડાનું મોટું ધામ બની ગયું છે, જ્યાં પ્રગટ પ્રચારનો કોઈ પાર નથી. હાલમાં ગાદીપતિ તુલસીદાસ બાપુના પરિવાર ચતુર બાપુ જ્યાં એનો પરિવાર દાદાની સેવા પૂંજા કરે છે. જ્યાં દાદા હાજરા હજોર પૂંજાય છે, અનક્ષેત્ર ચાલે હરિહરનો, જ્યાં હાથ પડે જ્યાં વાંજિયા લુલા લંગડા કોઢિયા દુખિયા જે કોઈ ભક્તો આશા કરીને આવે એની મનોકામના દાદા પૂરી કરે. કાઠિયાવાડમાં તો દાદાના અનેક થાનક છે, મવામાં ડાઠામાં જ્યાં દાદાનો પંજો પીડ્યો છે. હાલારમાં પણ દાદા પ્રગટ પૂંજાય છે, સતરાવામાં દાદાનો પેઢ છે, ને પડાળામાં તો વાસા ગઢવીને દાદાએ પ્રગટ પરચો પૂર્યો. પ્રથમ પડાણે ત્યાં પ્રગટ્યા, વસા ગઢવીને કાંઈ સંતાન નહોતું, પોતે દાદાના અનન્ય ઉપાસક હતા. જો દાદા તો પછી પૂરણ પરચા પૂરે આવા કળજુગમાં તો હાજરા હજુર છે. એકવાર વાસા ગઢવી એમ કહેવાય છે કે ધૂપ દીપ પ્રગટાવી દાદાના બે હાથ જોડી દાદાના પેટ પાસે રોઈ પડ્યા. હે માં, હે દાદા, હે વીરા વાછરા, મારું ચારણનું શરીર હું પેટ વાંજ્યો, વાંજ્યા ના તો કોઈ સુગંધ નહીં લે દાદા, આ બહુના મેણા બહુ ડોયલા. હે દાદા, મારા ઘરે પારણું બંધાવશો ને તો હું આય. હે દાદા, તમારો પડાણામાં પેટ થાપીશ, તમારી સેવા પૂજા કરીશ. એક ચારણની અંતરની પ્રાર્થના સાંભળીને દાદાએ દયા કરી. વખત જતા ચારણના ઘરે એક દીકરીનો જન્મ થયો. દીકરા કરતા દીકરી ભલી રાખે બાપનું નામ, દીકરો થયો હોય કપૂત તો બોલે બાપનું નામ. દીકરો તો એક પેઢી ઉજાળે દીકરી તો બે પેઢી ઉજાળે બાપની ને હારાની. દીકરી દીધી દાદાએ, ગઢવી રાજી થયા, નામ વાસલબાઈ રાખ્યું. પણ વાસા ગઢવીને નિયમ હતું, દાદાની પૂજા આરતી કરીને પોતાને અન્ન પાણી ખપે આવા પવિત્ર ચારણના ગુણ નાનકડી દીકરી વાસલબાઈમાં ઉતર્યા છે. નાની એવી દીકરી હાલતા ચાલતા દાદાનું નામ જપે, પૂજા પાઠ કરે, દર્શન કરીને અન્નજળ લે, દીકરી ધીરે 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 મોટી થઈ. એટલે દીકરી તો સકલ્યાનો માળો કહેવાય, પાંખો આવે ને ઉડી જાય. દીકરીનો સંબંધ થયો છત્રાવા ગામે. દીકરી જુવાન થઈ એના લગ્ન લીધા ઘડિયા, જાન આવી ઘરના આંગણે જાડી જાન આવી, એના હામૈયા થયા એકની એક, દીકરીને ઓછું ન આવે માટે દીકરીને ખૂબ બાપે દાયજો દીધો, ખૂબ દાયજો ભેળો કર્યો. પણ વાસલબાઈ તો એક ઓરડામાં ગણે થાપનાની પાસે બેઠી બેઠી પોતાના પિયરની શેલી ઘડિયું ગણે છે. હવે તો પછી આના આ પિયરના ઝાડવા જોઈ કે કેમ. પણ ઓરડામાં ત્યાં બાપ દાખલ થયો, વાસા ગઢવી આવે છે. પણ બાપને જોઈને દીકરી વાસલબાઈ રોઈ પડી. બાપુ, દીકરી બાપુ, બાપુ. અરે મારા દીકરા વાસલબાઈ, દીકરી આટલું બધું રોવાય નહીં બેન. આમ જો બેટા, ઘરિયાવર તો દીકરી મેં તને એટલો બધો દીધો છે, આમ જોતો ખરી કેટલો બધો કર્યાવર તારો ભેળો કર્યો બેન. કાંઈ વાતની ખામી રહેતી હોય તો બોલ દીકરી, બોલ. વાસલભાઈ, બાપુ, બાપુ, દીકરી, તમે મને ઘણું આપ્યું છે, કર્યાવરમાં કોઈ ખામી નથી રાખી. મા બાપ, પણ મારે તો દાદા વાછરા જોવે છે. દીકરી, હું એના દર્શન કર્યા વિના
અંજળ લેતી નથી. મારી હાયરે દાદા વાસરાને મોકલો. બેટા, વાસરા દાદાને હું તને કેમ આપી શકું? દીકરી, દેવને મારે કેમ મળાવવા? બેન, તું દીકરી, હવે તને હું હું કહું, પણ અહીંયા ધરપત રાખ. જેવી દાદાની દયા, આમ ઘરના એક ખૂણામાં બાપ દીકરી વસે આવી વાત ન થાય છે. વાસા ગઢવી તો વાસરા દાદાના પેટ પાસે આવી બે હાથ જોડીને ઉભા રહ્યા. અંતરની પ્રાર્થના શરૂ થઈ. હે ક્ષત્રિય વીર વસરા સોલંકી દાદા, હે વીરા વાસરા બાપ, મારી લાજ રાખજે. હું ગરીબ ચારણ દાદા, આ દીકરી દાદા તમને માગે, હું કેમ આપું? હે દાદા, દીકરી હઠ કરીને બેઠી છે. વેળા વાળજે. હે વાસરા, હે દાદા, જય હો, જય હો દાદા, જય હો દાદા. વાસા ગઢવી દાદા, તારી ભક્તિ થી હું પ્રસન્ન થયો છું. દાદા, દીકરીની હારે હું છત્રાવા જવા તૈયાર છું. જય હો દાદા, જય હો. હું છત્રાવા જઈ પરગટ પરચા પુરીશ, ઝેરી નાગના ઝેર ઉતારીશ, હળકાયાની લાડને ખાળીશ, મટાડીશ. મારી પાસે ઝેરના ઝેર નહીં ચડે. જય હો દાદા. હળકવા નહીં હાલે તેવું હું વચન આપીશ. જય હો દાદા, જય હો વીરા વાસરા, જય હો તમારી, જય હો ક્ષત્રિય વીર, જય હો દાદા, જય હો દાદા, જય હો દાદા. આવી વાતો બની છે વાસા ગઢવી. નક્કી નથી થતું મને દાદાએ બોલ દીધો છે, પણ હૈયામાં હરખાય છે. હરખતા હરખતા દીકરીની પાસે આવ્યા. દીકરી બેઠા. બાપુ, વાસલભાઈ વાસળા દાદાએ દયા કરી, દીકરી વચન આપ્યું છે. બાપુ, હાય તારી ભેળા આવશે. આ તારા હારે સતરાવા તારા ગામે આવશે દીકરી. બાપુ, આ વાતને હું તો માન્યું, પણ જગત માનશે? વાસળા દાદા આવે એની ખાતરી શું બાપુ? બેટા, દીકરી વાછલભાઈ, હું આવું તેનું તને પરમાણ આપું. તારા ગામના પાદરમાં સૌ લોકો જુએ તેમ ઘોડે ચડીને આવીશ દીકરી. હા દીકરી, તું મારી વાટ જોજે, તું મારી વાટ જોજે. તથાસ્તુ. તું નહી પણ આખું ગામ જોવે એમ આવીશ. વાસ્તે ગાજતે પછી તો વાસ્તે ગાજતે એમ કહેવાય છે. દીકરીના લગ્ન થયા, જાન ને વળાવી, જાન છત્રાવા આવી. વાસલભાઈએ સાસરિયામાં પગલા માંડ્યા. સગા વાલાને, ગામનાઓને બધાને વાત કરી દીધી, મારી ભેળા વાસણા દાદા આવવાના છે. પણ અમુક માણસો, સાસરિયાના માણસો કોઈ માન્યા નહીં. અમે નજરે જોઈ, અમે ભાળી તો માની. આ વાતને પાંચ દી થયા છે. વાસલભાઈને પાંચમો ઉપવાસ છે, શુક્રવાર છે. વાસલભાઈના કહેવા પ્રમાણે હવ માણસોની મેદની એમ કહેવાય છે કે સતરાવાના પાદરમાં ભેગી થઈ છે, આખું ગામ જુએ એ રીતે. એમ કહેવાય છે કે પડાણાની દિશા તરફથી બરોબર સંધ્યા ટાણે નદીના કાંઠે એક ઘોડે સ્વાર દેખાણો, ધોળો ફોડો, ધોળા લુગડા, હાથમાં ભાલું, ભાલા ઉપર સફેદ નેજો. આવું બધાએ નજરે જોયું, પણ આવું જોતા વાસલભાઈના અહીંયાના હરખનો કોઈ પાર નથી. મુખમાંથી શબ્દો નીકળી ગયા. મારો વિહામો આવ્યો,
હે વાછરા દાદા, પધારો પધારો દાદા, તમે મારી લાજ રાખી. જય દાદા વાછરા, જય દાદા વાછરા, જય દાદા, જય દાદા વાછરા, જય દાદા વાછરા, મારી લાજ રાખી. વાસલભાઈ તો દાદાના જાપ જપે. ગામના માણસો જુએ એમ ઘોડો દખણાદા તરફથી હોયો ગામના પસવાળેથી. ગામના લોકો જુએ એમ ગામના ધાપામાં ઘોડે સ્વાર ધરતીની માઇલ પર હમાઈ ગયો. ધરતીના પડના બે ભાગ ત્યાં ઘોડું હમાણું. લોકોએ જોયું, જઈને જોવે છે તો ત્યાં એક ફળું પીડ્યું છે, શ્રીફળ પીડ્યું છે. હવે એના દર્શન કર્યા એને પછી તો વાસલભાઈએ વાજતે ગાજતે બાપા દાદાનો પેઢે એને બનાવ્યો, એની સ્થાપના કરી, ઘોડાની પ્રતિષ્ઠા કરાવી. બસ પછી તો રોજના નિયમ પ્રમાણે વાસલભાઈ દાદાની સેવા ભક્તિ કરે, પૂજા કરે. જ્યાં દાદા પ્રગટ પ્રસાદ આપે છે, સુખ સમૃદ્ધિ સાહેબી કોઈ વાતની તાણ નથી, સુખમાં દિવસો વિતાવે છે. પણ એકવાર બન્યું એવું, દાદાને પરચો દેવું છે, ગામને કાંઈક દેખાડવું છે, ઈશ્વરને કરવું છે, અને ગામનો ધણ ખૂટ હડકાયો થયો છે. આખા ગામમાં હાહાકાર મચાવે છે, શેરીએ ગલીએ નાકે ક્યાંય બજારે નીકળાતું નથી. ગામની ખડકી દરવાજા કાંઈ એને ઉઘાડવા જાય તો એની ભે લાગે છે, હમણાં માર્યા કે મારી નાખશે, આવો ધણખૂટ હડકાયો થયો છે. આખું ગામ દાદાના પેટ પાસે ધા નાખે છે. ધા એટલે ગામમાં રોટલા ઘડાય નહીં, બાયુથી છોકરાઓને ધવરાવાય નહીં, ઘરનું કે જે કાંઈ કામકાજ જરૂરનું હોય એ બધું પડતું મૂકી દેવું પડે, અને મંદિરે જઈ અને જાપ જપવા પડે. એમ આખા ગામે ધા નાખી. વાસલભાઈને ખબર પડી, આવ્યા ગામના મંદિરે, માણસો ભેગા થયા છે, પણ સૌ કોઈ જોવે એમ એ હડકાય. આ ધણકૂટ સામે વાસલભાઈએ એમ કહેવાય છે કે પડકારો કર્યો અને ધણકૂટની માથે થાપો માર્યો પોતાનો પંજો. બાપો બાપો બાપો, બસ બસ, લ્યો ભાઈ લ્યો, હાને નિરણ નાખો, એ ખાશે, પછી પાણી પાવ એટલે એનો હડકવા હાઈલો જશે. ઓ હો, હાલો હાલો હાલો, પાણી પાઈ, હાલો હાલો, એ હાલો હાલો, આહા હા હા, એક થાપો જો વાસલભાઈએ માર્યો ને તો હડકાયો ધણકૂટ શાંત પડી ગયો. બાપા એને નીર નાખો, એને પાણી પાવ, અને નીણ નાખી પાણી પાયું. ધણખૂટ નીણ ખાવા મળ્યો, પાણી પીધું. આવો પ્રગટ પરચો ગામ લોકોએ પોતાની નજરે જોયો. સતરાવામાં દાદા પ્રગટ પરચા પૂરો છે, જુઓ તો ખરા તમે, ભક્તોના દુઃખ દૂર થાય છે. દાદાની લીલા તો અપરંપાર છે. એક પરચો બહુ જગ જાહેર છે. કોઈ ચારણને એરું આભડ્યો, એરું પીડ્યો, એનું મૃત્યુ થયું. પછી એની નનામી દાદાના પેટ પાસેથી નીકળીને વાસલભાઈને ખબર પડી, કોઈ ચારણને એરું આપ્યો છે, એનું મૃત્યુ થયું છે. બહુ કર્યું ચારણનો જીવ. વાસલભાઈ દોડીને આવ્યા, દાદાને પ્રાર્થના કરી, પણ પેટ પાસે એ નનામી નીકળીને ત્યાં તો નનાની માલપા ચારણ આળસ મળી નનામીમાં બેઠો છે, સજીવન થયો, હરખાતો હરખાતો ચારણ દાદાના પગમાં પડ્યો. વિચાર તો કરો તમે, જેણે મરેલા મરદા બેઠા કર્યા, આવા સોલંકી સુરા વીર વાસરા દાદા હાજરા હજોર જ્યાં પ્રગટ પરચા પૂરે છે. ખીસદળ બારાડીની માલપા વાસળા દાદાનો પેટ છે. આમ જુઓ તો વંથલી પાસે બારોઠમાં દાદાનો પેટ છે. ડુંડાસમાં દાદાનું થાનક છે, જ્યાં હજારો શ્રદ્ધાળુ ભક્તો માનતા જ આવે છે. દાદા હવની મનોકામના પૂરી કરે છે, અને મજાના ગીતો જ્યાં ગવાઈ રહ્યા છે કે પ્રથમ પડાણે દાદાએ પરચો પૂર્યો, તમે હાલાદની ધરતીની માથે પગ રાખો તો એ પડાણાના પેઢે હે ને દાદાના નગારા વાગતા હોય, અખંડ આરતીઓ થતી હોય, અને દીકરીઓ મજાના ગીત ગાતી હોય. દાદાનો મહિમા તો અપરંપાર છે, શું દાદાના પેઢની શોભાવની છે.